ઓલા ખાધા નો સિવા એના દેવ બરી નાય જી નંબર ભાગલો છે ને બાપ દેવીને બહુ વાલો છે એકલ મૈનખો હોય હવા હો પંખીડાની માલપતિ એક પંખીડો અલગ થઈ જાય જેને ભાઈનો ઓથ ન હોય હકાનો ઓથ ન હોય બધી નાયતની દેવીનો આશરો સારણીની જગ્યાની માલપા મામા મોહનનો ઓથરો મળી ક્યાં જાવ હે મારા બાપ પ્રતાપસિંહની દેવી અમને તારી ગતિ કાય પૂછે જેથી એસી વરની ઓસલડી બની મરીના મિત્રો નબર વસ્તી હોય ને નબર જોઈ કોઈને જકારો મરાય ને કારણ કે મિત્રો જકારે દેવી વહી જાય હો આજ કે માલપા નબર બસડા મિત્રો લાલપરી નિંદી કાઢે અડીડીનું મંડાણ માની અને બે હાથની પંજો ધરી ઉભો કે મરા પ્રતાપસિંહની દેવી હું નંબર શું જોઈશે હોત હું નંબર નથી જેમ મિત્રો પાંડેની જગ્યાની માલપા મારા બાપ ના ગોવિંદ પાસે આવીને ઊભી રહી દીધી આ કિલ્લો ગણપત કરી તોરણીઓ બનાવ્યો તો લાલપરી જગ્યાની નદીની માલપા કુડાની મહેમાન ગતિ કરવા ઉભી થઈ શું લેવા જેથી 5 વર્ષનો છોકરો હતો જેથી ગુમ થઈ ગયો આઈ કાલે ધુરિયા પોકાર કરવા મારા બાપની દેવી શેષરી નાખ્યા અમને લંબર મે કુવાના કાઢે લઈ ગઈને ધક્કો દઈ દીધો તેથી મારા બાપ પ્રતાપસિંહની દેવી આવી ખમા મારા બાલુડા
મને નાગ ધોઈ દેવીને હું કામ ઓછેરા ટકોરા મારો છો 80 વર્ષની ડોહલી બની અને પાણા પાઇપની મારકા અને જો મારા બાલુડાના બાવડા જારી અને તમારા જો બેન રોણ આવું ને તેથી મને બાપ બાપ સંગી દેવીને ખોટ વાગે મારી નાય મારી સોલંકી કુંડો રાજા કદાચ મારી વસ્તી હું કોઈ નાગ માને ઘોડા પાસે સુવાન થઈ ભમરીઓ ભાલો લઈ અને મારી વસ્તીના વારે આવતો પાછો પડું પછી બાપ આશા ને ખોટ લાગી જાય એટલે જેમાં પોપટને પરાવા તણી ભોજુમાંથી કહું અરે જય હો દાદા તારા નામ જય હો હવે અમારે 2-5 મિનિટની ઝીલણીઓ લઈ મારો પાપડીઓ કારણ કે સાહેબ હજી અમારા જગુભાઈ આવ્યા છે એને પણ સાંભળશું એના વારામાં લઈ લઉં મારો પાપડીઓ અમારો બાપુ એક નાનું ઝૂલણ લઈ પછી આપણે જગુભાઈને સાંભળશું Bien,
આભાર. દુઃખ તો બધાય માથે પડે છે, પણ સાહેબ ધર્મ જ્યારે કસોટી લેવા ઊભું થાય ને ત્યારે મનખાથી સહન ન થાય મિત્રો. કારણ કે જેની માથે વિધિ છે, જેની માથે દુઃખના ડુંગર વગાશે ને બાપ, એને દુઃખની ખબર છે. ઓલો પાટાનો બાંધનાર પીડા શું સુણે? વીણો વસ્તી પડી હોય, વીણો વસ્તીની માલપા કોઈ નબળું હોય, જગતની માલપા કોઈ ધણી ન હોય, સાને ખૂણે જઈ રોઈ કોઈ કે મળે મને જગતનો હોશિયારો રાખ્યો. પણ સાહેબ કોક દી દેવી હાંભળી જાય, અંતરનો પોકાર હાંભળી જાય, પથરામાં પણ પાણ ફૂટી જાય. મારા બાપા જતમાલ અમે નો આયડા અમે મરી વહીડાની મારા બાપા મરી માર કડીના પોકારી મરી ગેલડી લાવો મારી વસ્તી મને એક દી મારા બાપા જગમાલની દેવીને એક સુર બતાવો, મને એક સુર બતાવો અને મને જગમાલની દેવી હમો હાર રાખ્યો અને મારી વસ્તીના સાયડા બાવડા ઢામે લોલો તેથી મને બાપ જગમાલની દેવીને કોઈ ભાગે મરી જાય. તેથી મારા બાપ જગમાલની દેવી વાત માને બની જાય તો મને એક વાર બોલાવો
અને પુત્રી બોલવો જવાબ ન દઉં ને તેથી મને બાપ ભગવાનની દેવીને કોઈ લાગે મને ના અને મારા બાપ જગમાલની વાહે હાલી નીકળ્યો એ ગદી રાણી મારા જગમાલિયા તારી રાતે તો બાપ બધાય ચોરીઓ કરું પણ દિનો નવનો ટકોરો વાગે અને ગામના રાજની માલિકા જો આંધળા ભેટ ન કરી દઉં ને તો મને બાપ જગમાલની દેવીને કોઈ લાગે પડી ના જય હો માલિકા જમક્યા સદા ક્યા સાયો જેમ થોડે તને ભોગ મેં આપશે દુઃખ પડે ને મિત્રો જગતની માલિકા કોઈ ધણી ન થાય અંગનું કપડું હોય તો ધણી ન થાય વાલા હોય ને એને બરાબર હોય પણ ઓલા વેરીડા વાઢીને વાળે કોઈની જગ્યાની માલિકા મિત્રો એ મારા બાપ કડવિયા માથે દુઃખ પડ્યું અંગની માલિકા રગત પીરનો કોડ દીકરો પેલાના સમયની માલિકા ભોગ રગત પીર કા તો દરિયાની માલિકા પધરાવી દે કા તો વન વગડાની માલિકા એકલો મેળી ગઈ પણ બરા બાપ કડવિયા કોઈની જગ્યાની માલિકા સાકરો માટે કામ બાંધવા હે કડવિયા વ્યોદા ગામ મેલી વ્યોદા તું આવી જઈશ ને આખા ગામ અને રોગ ફાટી નીકળશે પેલાના સમયની માલિકા રગતપીઠનો રોગ મોટો કહેવાતો હતા મિત્રો કોરોના રોગ છે ને એવો રોગ હતો એકાને શોષ થાય ને બીજાને શોષ થાય પણ એનો સર્જન જોગ કર્યા પછી સિવાય મના બાપા ભાઈ
તેથી સારણિયાની જગ્યામાં એ મારા બાપા ભાઈલા નો નગર ભાઈ વિનો વસ્તી વધારી દીધી નવ ખંડની માલમાં નામ સડાઈ દીધો 52 ગજનો નેજો છોડી ગયો મિત્રો કોની પાવાની દેવી અડીની વસ્તી હમો કોઈ લાગ માને અને સારણીની જગ્યાની મારી બાપ આંગળી છે અને આંગળીએ સોટી નો દઉં તેથી મને બાપ હાલિયાની દેવીને કોઈ લાગે બની નાય क्या है मित्रों सारणी जगह मालपा मदना फरियानी मालपा की वस्ती ऊभी नहीं जाए कि बड़े पण मारा बाप भाईला जेवी तारो कहेવાનો વધાર નથી હો ગામમાંથી જકારો પાડી દીધો મારા બાપ આડવિયાને મિત્રો ક્યાં જાય કોને કેવું ફોફારા તરાવે ફોફારા તરાવડે જઈ ઉભો રહ્યો અને હાથ મયર પીડાતા મિત્રો પાણીનો એક સાચો જોવાનો પડે અને ખેતી અટાણે તો મિત્રો બહુ સારું છે માયા મિલકત બધું છે મોટા મોટા માના ધામ હોય પણ ત્રણ મંડાણ માંડ્યું પારની જગ્યાની મારી સુપારી જેવી કહેવાય છે રણની મારી મિત્રો મારા બાપ કડવિયા ये हमारी माँ पारगड़िया सारणी बड़ा बाप अरे बारी हूँ तो दुखियो सब तारी सानिध्य मारी भावी कहीं कहीं जरूर लाई से मारी भूख पड़ेगी અને તેથી મારી માં પારગીએ વાર્તા માની કે હાબેર મારા કડવિયા તારું ખાટલ પનિયું છે એનો ફાસલો વાય અને સપસી વાદી ચડે ના જગ્યાની મારી પાસે ખાલીઓ આવીને ઉભો રહે ખાંડિયો હોય ને તો માનજે પારગી અને કાર્ય રાવીને ઉભો રહી જાય તો તારા કર્મનો હોય છે અને આ જગ્યાની મારી પાસે વીંડની ગાય આ જગ્યાની મારી પાસે વીંડનો ગાય હાથ મયર પીડા છે આ જગ્યાની મારી પાસે જો નીરના પાણીના વાહના નો થઈ જાવ ને તેથી મને પારગીને ખોટ લાગે મને ના
ગયું